જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ટ્રેઝર ફૂડના કિચનમાં હું નિરાલી દુધા તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગુવારનું સાચું શાક બનાવતા શીખીશું. આ કાઠિયાવાડની વિસરાઈ ગયેલી રેસીપી છે. ખૂબ જ સરસ ટેસ્ટી આ શાક બને છે. અને આ શાક બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલો જાડો પટ્ટાવાળો ગુવાર લીધો છે. એમાં છે ને દળનું પ્રમાણ વધારે હોય છે. હવે આ ગુવારને હું તમને નજીકથી બતાવી દઉં. આવી રીતે જાડો લેવાનો છે અને તેનો આગળનો અને પાછળનો ડીટીયાનો ભાગ દૂર કરી લેશું. અને છે ને એક ઇન્ટરેસ્ટિંગ તમારી સાથે એક પોસ્ટ શેર કરું છું કે શુક્રવારે હું છે ને આવી એક પોસ્ટ શેર કરીશ. તેમાં તમારે મને સિલેક્ટ કરીને કહેવાનું છે કે તમારે કઈ રેસીપી જોવી છે. અત્યારે જુઓ, ગુવારના સાચા શાકમાં રેટિંગ વધારે છે એટલે મેં આ રેસીપી તમારી સાથે અત્યારે શેર કરી રહી છું. તો આમાં તમે પ્લીઝ મને સપોર્ટ કરજો. અને એક આવી પણ પોસ્ટ શેર કરીશ કે જેમાં છે ને સસ્પેન્સ રેસીપી મૂકીશ અને એ રેસીપી તમારે ઓળખી બતાવવાની છે. તો છો ને એક્સાઇટેડ? તો થઈ જાવ તૈયાર. હું દર શુક્રવારે આવી પોસ્ટ મૂકીશ. હવે ગુવારના બંને બાજુના ડીટીયાનો ભાગ દૂર થઈ જાય એટલે આપણે તેને છે ને પાણીમાં ડૂબે એવી રીતે પ્રેશર કુકરમાં આવી રીતે મૂકીને પ્રેશર કુકરની આપણે 4 વિસલ વગાડવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. હવે ત્યાં સુધીમાં આપણે એક લસણની પેસ્ટ બનાવી લઈએ. તો અત્યારે લીલું લસણ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળે છે. તો મેં 100 ગ્રામ જેટલું લીલું લસણ, એક નાનો આદુનો ટુકડો છે જેને મેં સ્લાઇસ કરી લીધી છે, એક તીખું મરચું અને 4 ચમચી જેટલું પાણી એડ કરી તેની પેસ્ટ બનાવી છે. હવે આપણે એક નોનસ્ટિક કઢાઈમાં વઘાર કરીશું. તો મેં અહીં છે ને 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે જોઈએ છે. હવે તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. અને હવે જે આપણે પેસ્ટ બનાવી છે તે બધી જ લસણની પેસ્ટ તેમાં એડ કરીને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. અને આ પેસ્ટને આપણે થોડી વાર માટે સાતળી દઈશું. તો તમે સાતળતા જ તેનો કલર જોઈ શકો છો કે કેટલો સરસ હરિયાળો આવ્યો છે. ખૂબ જ સરસ આ લીલા લસણથી શાકનો વઘાર કરીએ તો શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તમે લુક જોઈ શકો છો. આ રેસીપી છે ને બા અને દાદીમાં વખતની છે. હજી પણ તમે ઘણીવાર કાઠિયાવાડમાં જાઓ ને તો આ શાક ઘણાના ઘરે તમને જોવા મળશે. હવે આ જ્યાં સુધી સતળાય છે ત્યાં સુધી આપણે 1/2 કપ જેટલી ખાટી છાશ, 1 ચમચી જેટલો ચણાનો લોટ અને બધું જ આ ગ્રાઇન્ડ કરીને એક ગ્રેવી તૈયાર કરીશું. તો આ ગ્રાઇન્ડ થઈ ગયેલી છાશને આપણે વઘારમાં જ એડ કરીને એક આવી ગ્રેવી બનાવી લેવાની છે અને ધીમે ધીમે તેને ઉકળવા દેવાની છે. તમે લુક જુઓ કેટલો સરસ હરિયાળો આવી રહ્યો છે. અત્યારે શિયાળો છે, શાકભાજી પણ ખૂબ જ સરસ આવી રહ્યા છે અને લીલું લસણ તો ધૂમ આવે છે. તો લીલા લસણના શોખીન હોય અને શાકભાજીના શોખીન હોય ને તેને આ શાક ખૂબ જ ગમશે. હવે છે ને આપણે આને થોડી વાર માટે ઢાંકીને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણો ગુવાર બફાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ જ 4 થી 5 વિસલ થાય અને એકદમ સ્લો ગેસે જ આપણે વિસલ કરવાની છે. અને હવે છે ને બ્લેન્ડરથી તેને આવી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એકદમ જ સરસ ગુવાર બફાયેલો હોય એટલે આવી સરસ એકદમ જ પ્યોરી બની જશે. અને તમારી પાસે વધારે ટાઈમ હોય ને તો તમે છે ને હાથથી ચોળીને પણ તેને આવી રીતે છાળી શકો છો. તો છાવણીમાં આપણે આ બધી જ આપણે પ્યોરીને છાળી લેવાની છે જેથી ગુવારમાં જે પણ કંઈ કચરું કે તેની નસો હોય તે બધું જ નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે થોડું પાણી નાખીને મેં બધું જ તેને આવી રીતે તેને અલગ કરી લીધું છે અને આવી રીતે આપણને ગુવારની પ્યોરી ખૂબ જ સરસ મળી જશે. હવે આ પ્યોરી છે ને તેને આપણે જે વઘાર કર્યો છે લસણનો તેમાં જ એડ કરી દઈશું. તો ખૂબ જ સરસ છાશ સાથે આપણો વઘાર પણ ઉકળી ગયો છે. હવે તેની સાથે આ ગુવારની જે આપણે પ્યોરી બનાવી છે તેને એડ કરી દઈશું. ગુવારમાં પોટેશિયમ અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોવાથી કોલેસ્ટ્રોલને દૂર કરીને હૃદયને સ્વસ્થ રાખે છે. તેમજ ફોલિક એસિડ નામનું તત્વ તેમાં હોવાથી ગર્ભાવસ્થામાં તે ખૂબ જરૂરી એવું શાક છે. તેમજ જેને નથી ભાવતું ને તે હવે આ ગુણધર્મ જાણીને હોંશે હોંશે ખાય છે. ઘણા લોકો મોઢું બગાડતા હોય છે. હવે છે ને તેને સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ગોળનો ગાંગડો, 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને તેને મિક્સ કરી લેશું. તો એકદમ સ્લો ગેસ પર જ આ શાકને આપણે ઘટ થવા દેવાનું છે. તો ઢાંકીને આપણે સાઈડમાં કૂક થવા દેશું. હવે ત્યાં સુધીમાં આપણે બાજરીના રોટલાની પ્રોસેસ જોઈ લઈએ. તો 1 કપ જેટલો બાજરીનો લોટ, અડધી ચમચી જેટલું મીઠું આપણે છાળી લેવાનું છે. અને હવે તેની અંદર જરૂર મુજબ પાણી એડ કરીશું. તો પાણી નાખીને આપણે તેને લોટ બાંધી લીધો છે અને હવે તેને મસળતા જવાનો છે. જો આવી રીતે મસળશું ને તો રોટલો એકદમ જ સરસ સફેદ અને કૂણો બનશે. તો જેમ જેમ લોટ મસળતા જશું તેમ તેમ તેનો કલર પણ વ્હાઈટ થઈ જશે અને એકદમ જ આવી રીતે સોફ્ટ બની જશે. તો આવો લોટ આપણને રોટલા માટે જોઈએ છે. તો જેવડો તમારે રોટલો બનાવવો હોય એટલા પ્રમાણમાં આપણે લોટને હાથમાં લઈ લેશું અને આવી રીતે ગોળો વાળી લેશું. તો આ પ્રમાણનો આપણે લોટ લીધો છે અને હવે તેનો આપણે રોટલો બનાવીશું. તો રોટલો બનાવવા માટે પહેલાં આ રીતે થોડું પાણી આપણે
વાસણમાં લઈ લેવાનું અને હાથ ભીનો કરીને આપણે તેને ટીપતો જવાનો છે. તો પહેલાં તો છે ને થોડી વાર આ રીતે થપથપાવી લેવાનું અને આવું ગોળ ચકડ્યું બનાવી લેવાનું અને પછી બંને અંગૂઠાની મદદથી અને નીચે આંગળીઓની મદદથી આવી રીતે ગોળ ચકડા જેવું બનાવી લેવાનું, જેથી તમને રોટલો ટીપવામાં સરળતા રહેશે. જો આવી રીતે શેપ આપી દેવાનો એક નાનો એવો, અને પછી છે ને બંને અંગૂઠાની મદદથી જે ફરતી આઉટની કિનારી છે તેને આપણે દબાવતી જવાની. તો આવી રીતે અંગૂઠાની મદદથી તેને સહેજ દબાવતા જઈએ એટલે ખૂબ જ સરસ રોટલો બનતો જાય. અને પછી આંગળીની મદદથી એવી રીતે ટીપતા જઈએ. હવે તેને માટીની તાવડીમાં નાખી દેશું અને બંને બાજુ તેને શેકી લેશું. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ચાકાની મદદથી તેને ઉઠલાવીને બંને બાજુ આપણે શેકી લેવાનું છે. તો અહીં આપણે હવે છે ને રોટલાને આપણે થોડો વધારે ચડવા દીધો છે. એનું કારણ છે કે આપણે છે ને રોટલો ચોળીને ખાવાનો છે. તો થોડો વધારે ચડવા દઈએ ને તો તેનો છે ને ગુવાર મસ્ત બને. અને જો થોડો આપણે કાચો ચોળવા દઈએ એટલે કે ઝડપથી વાળી લઈએ તો તે થોડો સોફ્ટ બનશે. તો એમને બટકા સાથે ખાવા હોય ને તો તેવો ચોળવવાનો, પરંતુ અહીં ચોળીને ખાવો છે એટલે તેનો સેજ વધારે ચડવા દીધો છે એટલે તેનો ગોર સારો થશે. લુક જુઓ તમે કેટલો મસ્ત આવે છે. તમે ભાખરી પણ કરી શકો છો, નો ડાઉટ, તમને જે ગમે તે. રોટલા સાથે વધારે ટેસ્ટી લાગે છે. હવે છે ને સાઈડમાં આપણું શાકની ગ્રેવી ખૂબ જ સરસ ઉકળી ગઈ છે અને તેમાં તરી પણ છૂટી પડી ગઈ છે. એટલે કોઈ પણ શાકમાં આવી તરી છૂટી પડી જાય એટલે શાક આપણું ચડી ગયું છે. અને શાકમાં છે ને એક આપણે ખૂબ જ સરસ વઘાર કરવો છે. અહીં શાક થોડું મને મોળું લાગે છે એટલે હું ફરીથી અડધી ચમચી જેટલું તેમાં મીઠું એડ કરી દઈશ. અને છે ને ખાટી છાશ તમે લેજો, એવું તમને વધારે પ્રિફર કરીશ, કેમ કે ખાટી છાશ હોય ને તો શાકનો સ્વાદ વધારે ખૂબ જ સરસ આવશે એમ. હવે શાકને કલરફુલ બનાવવા માટે એક તડકો કરીશું. તો મેં અહીં છે ને 5 ચમચી જેટલું દેશી ઘી લીધું છે અને જેવું ઘી ગરમ થાય એટલે તરત જ 2 સૂકા લાલ મરચાં એડ કરીશ અને ગેસની ફ્લેમ છે ને બંધ જ કરી દેવાની, એટલે મરચાંનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. હવે 1 ચમચી કાશ્મીરી મરચું નાખીને આપણે તેનો તડકો કરી લઈશું. જુઓ તમે લુક કેટલો મસ્ત આવે છે કે જોતાં જ તમારા મોઢામાં પાણી તો આવી જ ગયું હશે. તો હવે આ બધો જ તડકો આપણે શાકમાં મિક્સ કરી લઈશું. ખૂબ જ સરસ આ કાઠિયાવાડી અને વિસરાઈ ગયેલું શાક છે, પરંતુ તમે એકવાર આ રેસીપીથી બનાવજો, ખૂબ જ મસ્ત બનશે અને રોટલો ચોળીને ખાજો, ખૂબ જ મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી આવી નવી અને વિસરાઈ ગયેલી બધી જ રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. તો ગરમા ગરમ ઘીવાળા લચપચતા રોટલા સાથે ગરમા ગરમ ગુવારનું સાસુ શાક, લીલા કાંદા અને સાથે ગોળનો ગાંગડો મળી જાય ને તો ખાવાની તો મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, રેસીપીમાં લાઇક અને કોમેન્ટ આપો અને આ રેસીપી જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવજો. જય શ્રી કૃષ્ણ.